प्रकरण 46 सैंड हिल्स। एक हामीम, बे आ किताब अल्लाह विजयी हिकमतवाला तरफ थी उतारवामां आवी छे। त्रण अमे आकाशो धरती अने ते बन्नेनी वच्चे दरेक वस्तुओने उत्तम योजना साथे ज एक नक्की करेला समय सुधी तैयार करी छे। અને કાફિરોને જે વસ્તુથી ડરાવવામાં આવે છે તેનાથી મોઢું ફેરવી લે છે। ચાર તમે તેમને કહી દો, જુઓ તો ખરા જેને તમે અલ્લાહના સિવાય પોકારો છો, મને પણ બતાવો કે તેઓએ ધરતીનો કેવો ટુકડો બનાવ્યો છે અથવા આકાશોમાં તેઓનો કેવો ભાગ છે। જો તમે સાચા હોય તો આ પહેલાનો કોઈ ગ્રંથ અથવા તે જ્ઞાન જે નકલ કરવામાં આવતું હોય મારી પાસે લઈ આવો। પાંચ અને તેનાથી વધારે ગુમરાહ કોણ હોઈ શકે છે જે અલ્લાહ સિવાય એવા લોકોને પોકારે છે જે કયામત સુધી તેની ફરિયાદ નહીં સાંભળી શકે પરંતુ તેઓના પોકારવાથી જ અજાણ છે। અને જ્યારે લોકોને ભેગા કરવામાં આવશે તો આ અલ્લાહ સિવાય જેમને તેઓ પોકારે છે તેઓના શત્રુ બની જશે અને તેઓ પોતાની બંદગીનો સાફ ઇનકાર કરી દેશે। સાત અને જ્યારે તેમની સમક્ષ અમારી સ્પષ્ટ આયતો પઢી સંભળાવવામાં આવે છે તો કાફિર આ સત્ય વાત જે તેમની પાસે આવી ગઈ છે તેના વિશે કહે છે કે આ તો ખુલ્લું જાદુ છે। આઠ શું તેઓ કહે છે કે આ કુરાન ને તેણે મુહમ્મદ પોતે ઘડી કાઢ્યું છે, તમે તેમને કહી દો કે જો આ કુરાન મેં જ બનાવ્યું હોય તો તમે મને અલ્લાહની પકડથી નહીં બચાવી શકો, જે વાતો તમે કરી રહ્યા છો તેને અલ્લાહ ખૂબ સારી રીતે જાણે છે, મારી અને તમારી વચ્ચે સાક્ષી આપવા માટે અલ્લાહ જ પૂરતો છે, તે માફ કરવાવાળો અને દયાળુ છે। નવ તમે તેમને કહી દો કે હું કોઈ અનોખો પયગંબર નથી, ન તો મને ખબર છે કે મારી સાથે અને તમારી સાથે શું કરવામાં આવશે, હું તો ફક્ત તેનું જ અનુસરણ કરું છું જેની વહી મારા તરફ કરવામાં આવે છે અને હું તો ફક્ત ખુલ્લે ખુલ્લી ચેતવણી આપનારો છું। દસ તમે તેમને કહી દો, જો આ કુરાન અલ્લાહ તરફથી જ હોય અને તમે તેનો ઇનકાર કરી દો, બની ઇસરાયલમાંથી એક વ્યક્તિએ આના જેવા ગ્રંથની સાક્ષી આપી અને તે ઈમાન પણ લઈ આવ્યો અને તમે ઘમંડ કરતા રહ્યા તો તમારી શું દશા થશે, ખરેખર અલ્લાહ આવા જાલિમ લોકોને હિદાયત નથી આપતો। અગિયાર અને કાફિર ઈમાનવાળા વિશે કહે છે કે જો આ ધર્મ શ્રેષ્ઠ હોત તો આ લોકો અમારા કરતા પહેલા ન સ્વીકારતા અને હવે આ કુરાનથી તેઓએ હિદાયત પ્રાપ્ત નથી મેળવી, એટલા માટે આ લોકો જરૂર કહેશે કે આ તો જૂનું જૂઠ છે। બાર અને આ પહેલા મૂસાની કિતાબ તૌરાત જે માર્ગદર્શક અને રહેમત હતી અને આ કિતાબ કુરાન તેની પુષ્ટિ કરે છે જે અરબી ભાષામાં છે, જેથી જાલિમ લોકોને ચેતવણી આપે અને સદાચારી લોકોને ખુશખબર આપે। તેર ની શંક જે લોકોએ કહ્યું કે અમારો પાલનહાર અલ્લાહ છે પછી તેના પર અડગ રહ્યા તો તેમને ન તો કોઈ ભય હશે અને ન તો તેઓ ઉદાસ હશે। ચૌદ આ લોકો જન્નતી લોકો છે જેઓ તેમાં હંમેશા રહેશે તે કર્મોના બદલામાં જેને તેઓ કરતા હતા। પંદર અને અમે માનવીને પોતાના માતા પિતા સાથે સદવર્તન કરવાનો આદેશ આપ્યો છે, તેની માં એ તેને કષ્ટ વેઠીને ગર્ભમાં રાખ્યો અને કષ્ટ વેઠીને તેને જન્મ આપ્યો, તેના ગર્ભ અને દૂધ છોડવાનો સમયગાળો 30 મહિનાનો છે, ત્યાં સુધી કે જ્યારે તે પોતાની પુખ્તવયે અને 40 વર્ષે પહોંચ્યો તો કહેવા લાગ્યો, હે મારા પાલનહાર, મને સદબુદ્ધિ આપ કે હું તારી તે નિયમતનો આભાર માનું જે તે મારા પર અને મારા માતા પિતા પર ઇનામ કરી છે અને હું એવા સદકાર્યો કરું જેનાથી તું પ્રસન્ન થાય અને તું મારી સંતાનને પણ પ્રામાણિક બનાવ, હું તારી તરફ જ માફી માંગું છું અને હું મુસલમાનોમાંથી છું। સોળ આ જ તે લોકો છે જેમના સદકાર્યોને અમે કબૂલ કરીએ છીએ અને જેમના ગુનાહોને માફ કરીએ છીએ, આ જન્નતીઓ છે તે સાચા વચન પ્રમાણે જે તેમને કરવામાં આવતું હતું।
17 અને જે લોકોએ પોતાના માતા પિતાને કહ્યું કે હું તમારાથી તંગ આવી ગયો, તમે મને આ જ કહેતા રહેશો કે હું મૃત્યુ પામ્યા પછી ફરી જીવિત કરવામાં આવીશ, મારા પહેલા પણ સમુદાયો આવી ચૂક્યા છે, તે બંને અલ્લાહ સામે ફરિયાદ કરે છે અને કહે છે તારા માટે ખરાબી છે, તું ઈમાન લઈ આવ ની શંક અલ્લાહનું વચન સાચું છે, તે જવાબ આપે છે કે આ ફક્ત આગલા લોકોની વાર્તાઓ છે. 18 આ તે લોકો છે જેમના વિશે જિન્નાતો અને માનવીઓનું એક જૂથ જે આ લોકો પહેલા પસાર થઈ ચૂક્યું છે તેમના પર અલ્લાહના આઝાબની વાત નક્કી થઈ ગઈ છે. સત્ય વાત એ છે કે આ લોકો જ નુકસાન ઉઠાવનારા છે. 19 આ બંને પ્રકારના લોકોમાંથી દરેકને પોતાના કર્મો મુજબ દરજ્જા મળશે, જેથી તેઓને તેમના કર્મોનો પૂરેપૂરો બદલો આપે અને તેઓના પર જુલમ કરવામાં નહીં આવે. 20 અને જે દિવસે કાફિર જહન્નમ સામે લાવવામાં આવશે તો તેમને કહેવામાં આવશે તમે દુનિયાના જીવનમાં પવિત્ર વસ્તુઓમાં પોતાનો ભાગ લઈ ચૂક્યા અને તેના વડે ફાયદો ઉઠાવી લીધો, બસ આજે તમને અપમાનજનક અઝાબ આપવામાં આવશે એટલા માટે કે તમે ધરતી પર ઘમંડ કરતા હતા અને તમે આદેશનું પાલન નહોતા કરતા. 21 અને આ મક્કાના કાફિરો સામે આદના ભાઈ ઉદનું વર્ણન કરો જ્યારે કે તેણે પોતાની કોમને અકાફ રેતની ટેકરી માં ડરાવ્યા અને હું પહેલા પણ ડરાવનારા થઈ ગયા છે અને પછી પણ કે તમે અલ્લાહ સિવાય કોઈની બંદગી ન કરો ની શક હું તમને એક મોટા દિવસના અઝાબથી ડરાવું છું. 22 કોમે જવાબ આપ્યો શું તમે અમારી પાસે એટલા માટે આવ્યા છો કે અમને અમારા ઇલાહની બંદગીથી છેટા રાખો, જો તમે સાચા છો તો જે અઝાબની ધમકી તમે આપી રહ્યા છો તે લઈ આવો. 23 હુદે કહ્યું તેનું જ્ઞાન તો અલ્લાહ પાસે જ છે, મને તો જે આદેશ આપી મોકલવામાં આવ્યો હતો તેને હું પહોંચાડી રહ્યો છું, પરંતુ હું જોઈ રહ્યો છું કે તમે લોકો અજાણ બની રહ્યા છો. 24 પછી જ્યારે તેઓએ અઝાબને વાદળોના રૂપમાં જોઈ પોતાની વાદીઓ તરફ આવતા જોયા તો કહેવા લાગ્યા આ વાદળ અમારા પર વરસવાનું છે, ના પરંતુ ખરેખર આ વાદળ તે અઝાબ છે જેના માટે તમે ઉતાવળ કરતા હતા, એવું તોફાન જેમાં દુઃખ ખદાઈ અઝાબ હતો. 25 જે પોતાના પાલનહારના આદેશથી દરેક વસ્તુને નષ્ટ કરી રહી હતી છેવટે તેઓ એવા થઈ ગયા કે તેઓને તેમના મકાનો સિવાય કશું જ દેખાતું ન હતું, ગુનેહગારોના જૂથને અમે આવી જ સજા આપીએ છીએ. 26 અને ની શંક અમે આદની કોમ ને એવી શક્તિ આપી હતી જે તમને નહોતી આપી અને અમે તેઓને કાન આંખો અને હૃદય પણ આપી રાખ્યા હતા, પરંતુ તેઓના કાનો આંખો અને હૃદયોએ તેઓને કની પણ ફાયદો ન પહોંચાડ્યો જ્યારે કે તેઓએ અલ્લાહ તાલાની આયતો ઇનકાર કર્યો અને જે વસ્તુનો મજાક તે લોકો ઉડાવતા હતા તે જ તેમના પર આવી પહોંચી. 27 અને ની શંક અમે તમારી આજુબાજુની વસાહતોને નષ્ટ કરી દીધી અને અમે અલગ અલગ નિશાનીઓ બયાન કરી દીધી જેથી તેઓ પાછા ફરી જાય. 28 બસ અલ્લાહની નજીક જવા માટે તેઓએ અલ્લાહના સિવાય જેમને પણ પોતાના ઇલાહ બનાવી રાખ્યા હતા તેઓએ તેમની મદદ કેમ ન કરી, પરંતુ તેઓ તેમનાથી ગુમ થઈ જશે અને તેઓનું આ પરિણામ તેમના જૂઠ અને ઘડેલી કાઢેલી વાતોના કારણે હશે. 29 અને હે પયગંબર તે કિસ્સો યાદ કરો જ્યારે અમે જિન્નોના એક જૂથને તમારી તરફ લઈ આવ્યા જેઓ કુરાન સાંભળી રહ્યા હતા, બસ જ્યારે પયગંબરની પાસે પહોંચી ગયા તો એકબીજાને કહેવા લાગ્યા શાંત થઈ જાવ, પછી જ્યારે કુરાનની તિલાવત થઈ ગઈ તો તેઓ સચેત કરનારા બની પોતાની કોમ તરફ પાછા ફર્યા. 30 કહેવા લાગ્યા કે હે અમારી કોમ, અમે ખરેખર તે કિતાબ સાંભળી છે જે મૂસા પછી ઉતારવામાં આવી છે, જે પોતાના પહેલા ગ્રંથોની પુષ્ટિ કરવાવાળી છે, જે સાચા ધર્મનું અને સાચા માર્ગનું સૂચન કરે છે. 31 હે અમારી કોમ,
अल्लाह तरफ पोकारवा वाळानी वात मानो, तेना पर ईमान लावो, तो अल्लाह तमारा गुनाह ने माफ करी देशे अने तमने दुखदाई अजाब थी बचावशे। 32. अने जे व्यक्ति अल्लाह तरफ पोकारवा वाळानी वात नहीं माने, बस ते धरती पर क्याने भागीने अल्लाह ने असक्षम नहीं करी शके अने न अल्लाह सिवाय कोई तेओना मदद करवा वाळा हशे। जेओ तेमने अल्लाह ना अजाब थी बचावी ले, आ लोको ज खुल्ला गेर मार्गे छे। 33. शू तेओ जोयू नथी के अल्लाहे आकाशो अने धरतीओनु सर्जन कर्यू अने तेओना सर्जन करवाथी ते न थाक्यो, शू ते मृतकोने जीवित करवा पर शक्ति धरावे छे, केम नहीं ते तो दरेक वस्तु पर कुदरत धरावे छे। 34. जे दिवसे काफिरो ने जहन्नम सामे लाववामां आवशे अने तेमने पूछवामां आवशे के शू आ जहन्नम सत्य नथी, तेओ जवाब आपशे के हा, सोगंद छे अमारा पालनहारना, आ सत्य छे। अल्लाह कहेशे हवे पोताना इनकारना बदलामां अजाबनो मजा चाखो। 35. बस हे पयगंबर, तमे एवुं धैर्य राखो जेवुं धैर्य हिम्मतवाळा पयगंबरो राख्यु अने तेओ माटे जल्दी न करो, आ लोको जे दिवसे ते अजाब ने जोई लेशे जेनुं वचन करवामां आवी रह्युं छे, तो एवुं लागशे के दिवसनी एक क्षण ज दुनियामां रह्या हता, आदेश आपी देवामां आव्यो छे, बस अवज्ञाकारी सिवाय कोई नष्ट करवामां नहीं आवे।